મિત્રો, ઇંગ્લિશમાં તમને એ સમસ્યા નડતી હશે કે કોઈની જોડે વાતચીત શરૂ કઈ રીતે કરવી, જેને ઇંગ્લિશમાં કહેવાય છે સ્મોલ ટોક, એટલે કે નાની વાતચીત. તમારે કેવું છે કે આહા, તમે આજે આ બાજુ ક્યાંથી, અહીંયા ક્યાંથી આવ્યા, તો કયા વાક્યો વપરાય. તમારે કેવું છે કે આજે કેટલા લાંબા સમયે મળ્યા, અથવા તો ઘણા લાંબા સમય, વર્ષો પછી યાર તમે દેખાયા, તો કયા વાક્યો વાપરશો. હવામાનની વાતચીત કરીએ કે આજે વરસાદ પડે એવું લાગે છે, તો આ વાતચીત શરૂ કઈ રીતે કરવી. તમારે કેવું છે કે છેલ્લે આપણે જ્યારે મળ્યા ત્યારે તમે કંઈક જોબ શોધતા હતા, તમે આ કરતા હતા, એ કેવું રહ્યું. તો આ બધા જ વાક્યો આજે આપણે ઇંગ્લિશમાં સમજીશું. તો સૌથી પહેલા મિત્રો, આજે છે ને 26મો દિવસ છે ઇંગ્લિશ શીખવાનું, અને તમને જણાવતા આનંદ થાય છે કે એક જ અઠવાડિયામાં 1 લાખ કરતાં પણ વધારે લોકો મારી સાથે ઇંગ્લિશ શીખી રહ્યા છે. આના માટે તમારો આભાર. હવે જુઓ, સૌથી પહેલા તમારે કહેવું છે કે અહીંયા આજે ક્યાંથી, કોઈને મળ્યા અને કહેવું છે કે આજે તમે આ બાજુ ક્યાંથી. તો જુઓ, વાક્ય કઈ રીતે બોલાય છે. સૌથી પહેલા નામ જુઓ, હેલો, આઈ એમ સમીર. હવે હેલો કેમ વપરાય છે? જો તમે ઓળખતા ના હોય ને પહેલી વાર કોઈને, તો હેલો કહેવાનું હોય છે, અને જો ઓળખતા હોય ને તો હાઈથી વાતચીત શરૂ થઈ શકે. હેલો, આઈ એમ સમીર. વોટ બ્રિંગ્સ યુ હિયર. બ્રિંગ એટલે લાવવું. વોટ બ્રિંગ્સ યુ હિયર. તમે અહીંયા કઈ રીતે આવ્યા, બરાબર છે. એ જ અર્થમાં વાક્ય છે. હેલો, વોટ બ્રિંગ્સ યુ હિયર. અહીંયા તમને કઈ વસ્તુ લાવી, એવો અર્થ નથી કરવાનો, બરાબર છે. અહીંયા તમે શાના માટે આવ્યા છો એવો અર્થ થાય છે. બીજું વાક્ય છે, હેલો, આઈ એમ સમીર હિયર. અહીંયા તમે પહેલી વાર આજે આવ્યા છો. ઇઝ ધીસ યોર ફર્સ્ટ ટાઈમ હિયર. વાતચીત આપણે કરીએ છીએ, ધારો કે દવાખાનાની બહાર બેઠા છીએ, અહીંયા આ ડોક્ટર જોડે પહેલી વાર આવ્યા છો. ઇઝ ધીસ યોર ફર્સ્ટ ટાઈમ હિયર. બોલો, ઇઝ ધીસ યોર ફર્સ્ટ ટાઈમ હિયર. આ વાક્ય બોલાતું હોય છે. ચલો, તમે અહીંયા શાના માટે આવ્યા છો. હેલો, આઈ એમ સમીર. વોટ આર યુ હિયર ફોર. વોટ આર યુ હિયર ફોર. તમે અહીંયા શા માટે આવ્યા છો, કયા કામથી આવ્યા છો, ત્યારે આ વપરાય છે. હવે જુઓ, કોઈ વ્યક્તિને તમે ઓળખતા હો અને તમે લાંબા સમયે એને મળો છો, લાંબા સમય, તો તમે શું કહેશો? તમે કહેશો હેલો મનીષ, મતલબ કે મનીષને તમે ઓળખો છો. એટલે મનીષ, બહુ લાંબા સમયે યાર તું દેખાયો જ નથી આટલા સમયથી. હેલો મનીષ, લોંગ ટાઈમ નો સી. આ વાક્ય તમારે યાદ જ રાખવું પડશે, બરાબર છે. ગ્રામર અહીંયા નહીં લગાવતા. હેલો મનીષ, લોંગ ટાઈમ નો સી, મતલબ કે લાંબા સમયથી તમે ગાયબ છો યાર. અથવા તમે કહો છો હેલો મનીષ, ઇટ્સ ગ્રેટ ટુ સી યુ અગેન. ઇટ્સ ગ્રેટ ટુ સી યુ અગેન. તમને ફરીથી મળીને ખૂબ જ આનંદ થયો, ત્યારે આ વાક્ય વપરાતું હોય છે. જો કોઈને ઘણા વર્ષો પછી તમે કોઈ મિત્રને મળ્યા હોય ને કે યાર તું તો ગાયબ જ છે આટલા વર્ષોથી, તો તમે કહેશો આઈ હેવન્ટ સીન યુ ઇન એજીસ. જુઓ, સી એટલે જોવું, એનું ત્રીજું રૂપ છે સીન. આઈ હેવન્ટ સીન યુ ઇન એજીસ. એજીસ એટલે ભાઈ વર્ષોના વર્ષો થઈ ગયા, બરાબર છે. ઉંમરો નીકળી ગઈ એવો વિચારજો. આઈ હેવન્ટ સીન યુ ઇન એજીસ. હાઉ આર ધ થિંગ્સ. હાઉ આર ધ થિંગ્સ. કેવું છે, ઘરે બધા કેવા છે, મજામાં, શું ચાલે છે જીવનમાં. હાઉ આર ધ થિંગ્સ, તારે આ વાક્ય વપરાય છે. બોલો, આઈ હેવન્ટ સીન યુ ઇન એજીસ. હાઉ આર ધી થિંગ્સ. આ વાક્ય વપરાશે. હવે બીજી કોઈ વાતચીત નથી ને આપણે ખાલી શરૂઆત કઈ રીતે કરીશું? હવામાનની વાતચીત કરીને પણ વાત શરૂ થઈ શકે. યાર દિવસ મસ્ત છે, વાતાવરણ મસ્ત છે નહીં? બ્યુટીફુલ ડે, ઇઝન્ટ ઇટ. હવે ઇઝન્ટ ઇટ ક્યારે વપરાય છે? આપણે ગુજરાતીમાં કહીએ ને દિવસ મસ્ત છે, નહીં? હવે નહીં કહીએ ને જે કે નહીં, તમે શું માનો છો, ત્યારે ઇંગ્લિશમાં ઇઝન્ટ ઇટ વપરાય છે, બરાબર છે. તો દિવસ મસ્ત છે, રાઈટ? શું કહેવું છે તમારું? ઇઝન્ટ ઇટ ત્યારે વપરાય છે. બ્યુટીફુલ ડે, ઇઝન્ટ ઇટ, આ વાક્ય ત્યારે વપરાય છે. ધારો કે બહુ જ ખરાબ દિવસ હોય, બરાબર છે, અને તમારે ધારો કે લાઈનમાં 4-5 કલાક તમારે ઊભા રહેવું પડ્યું, તો તમે શું કહેશો કે યાર બહુ માથાભારે દિવસ છે, મતલબ બહુ જ દયા આવી જાય, ખરાબ દિવસ છે. ઇંગ્લિશમાં કહેશો મિઝરેબલ. કયો શબ્દ છે? મિઝરેબલ. મિઝરેબલ ડે, ઇઝન્ટ ઇટ. તમે કહેશો મિઝરેબલ ડે, ઇઝન્ટ ઇટ. આ વાક્ય વપરાય છે. હવે કેવું છે કે યાર વરસાદ પડે એવું લાગે છે, તો વાક્ય કયું છે? ઇટ લુક્સ લાઇક ઇટ્સ ગોઈંગ ટુ રેઇન. ઇટ લુક્સ લાઇક એટલે કે એવું લાગે છે. ઇટ લુક્સ લાઇક ઇટ્સ ગોઈંગ ટુ રેઇન. વરસાદ પડે ને એવું લાગે છે. તમે બીજું વાક્ય પણ વપરાય કે ભાઈ વરસાદ પડે ને તો આપણને આશ્ચર્ય નહીં થાય, વાતાવરણ એવું છે.
It wouldn't surprise me if it rains. જુઓ, it wouldn't surprise me if it rains. આ વાક્ય પણ વાપરી શકાય છે. હવે તમારે કેવું છે કે યાર બહુ અઠવાડિયા મહિનાઓ નીકળી ગયા, વરસાદ નથી પડ્યો, યાર વરસાદ પડે તો સારું. આ રીતે વાતચીત શરૂ કરવી છે. તમે કહી શકો it would be, એટલે કે આવું થાય તો સારું. It would be great if it rains. It would be great if it rains. જો વરસાદ પડે ને તો ખરેખર સારું, યાર ઠંડક થાય થોડી. We haven't had એટલે કે આપણી જોડે આ વસ્તુ નથી, મહિનાઓથી નથી. We haven't had a drop of rain. વરસાદનું ટીપું પણ આપણી જોડે નથી પડ્યું. ઇન મંથ્સ એટલે કે મહિનાઓ. મંથ્સ અહીંયા તમે ડેઝ મૂકી શકો, દિવસોથી ના પડ્યો હોય તો વીક્સ મૂકી શકો, બરાબર છે. જે મૂકવું હોય એ મૂકી શકાય છે. It would be great if it rains. We haven't had a drop of rain in months. છેલ્લા કેટલાય મહિનાઓમાં વરસાદ નથી પડ્યો. ચલો, તમારે કેવું છે કે આપણે યાર છેલ્લે મળે ને ત્યારે તું, મને ખબર છે ત્યારે તું નોકરીની તપાસ કરતો હતો, એમાં શું થયું? બરાબર છે. છેલ્લે મળ્યા ત્યારે કદાચ તમારે બેબી, તમારા ઘરે નાનું છોકરું આવવાનું હતું, રાઈટ? તમારા વાઈફ પ્રેગ્નન્ટ હતા. આવું તમારે કહેવું છે તો કઈ રીતે કહેશો? એ વાક્ય અહીંયા આપણે જોઈએ. તો એ વાક્ય માટે તમારે કહેવું પડશે કે છેલ્લે મળ્યા આપણે ત્યારે તમે નોકરીની તપાસ કરતા હતા. The last time I saw you. આ વાક્યથી શરૂઆત કરી શકાય. The last time I saw you. છેલ્લે મેં તમને જ્યારે જોયા. જો સો વપરાય છે. સી નું ભૂતકાળ છે સો. The last time I saw you, you were searching for a job. You were searching for a job. તમે નોકરી માટે લાસ્ટ ટાઈમ તપાસ કરી રહ્યા હતા. જ્યારે છેલ્લે આપણે ત્યારે વાત થઈ હતી. તમારે કેવું છે છેલ્લે આપણી વાત થઈ ને, the last time I saw you, you were expecting a baby. You were expecting. જો એક્સપેક્ટ કરવું એટલે કઈ વસ્તુની આશા રાખવી, પણ ઇંગ્લિશમાં બાળક થવાનું હોય ને એને પણ શું કહેવાય છે? એક્સપેક્ટિંગ અ બેબી. મતલબ કે અમારે બાળક થવાનું હતું. તમારે એ અર્થમાં વાક્ય છે, બરાબર છે. સારા દિવસો જઈ રહ્યા હતા. યુ વેર એક્સપેક્ટિંગ અ બેબી. આ વાક્ય વપરાય છે. લાસ્ટ ટાઈમ આઈ સો યુ. મેં છેલ્લે તમને જોયા ને, તમે કદાચ પુસ્તક લખી રહ્યા હતા. યુ વેર રાઇટિંગ અ બુક. ધ લાસ્ટ ટાઈમ આઈ સો યુ, યુ વેર રાઇટિંગ અ બુક. The last time I saw you, તમે કાશ્મીર જવાની વાત કંઈક કરતા હતા, પ્લાનિંગ કરી રહ્યા હતા. The last time I saw you, you were planning to travel to Kashmir. બોલો. The last time I saw you, you were planning to travel to Kashmir. તમે આનું પ્લાનિંગ કરી રહ્યા હતા. હવે મને યાદ આવે છે કે લાસ્ટ ટાઈમ તમે કદાચ બિઝનેસ સ્ટાર્ટ કરવાની વાત કરતા હતા. I remember you. મને યાદ આવે છે. I remember you were planning to start a business. તમે બિઝનેસ, કોઈ વ્યવસાય શરૂ કરવાની વાત કરતા હતા છેલ્લે આપણે મળ્યા ત્યારે. આ રીતે વાતચીત કરાય. તમારે કેવું છે કે છેલ્લે આપણે મળ્યા ને ત્યારે તમે જીમ ચાલુ કરવાની, કદાચ કસરત શરૂ કરવાની વાત કરતા હતા. I remember you were going to take up. Take up એટલે તમે શરૂ કરવાના હતા, ક્લાસીસ કે કઈ એવી વાત છે. I remember you were going to take up gym. તમે જીમ શરૂ કરવાના હતા. આ વાક્ય અહીંયા વપરાય છે. તો મિત્રો, આ રીતે ઇંગ્લિશમાં તમે ચોક્કસથી વાતચીત કોઈની પણ સાથે શરૂ કરી શકો છો. બાકીના બધા જ વિડીયો તમારે જોવા હોય ને 1 થી 25 તો લિસ્ટ નીચે આપેલું જ છે ડિસ્ક્રિપ્શનમાં. લિસ્ટ ત્યાં જોઈ લેશો. થેન્ક્સ ફોર વોચિંગ.